નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી બ્રહ્માનંદ વિદ્યા મંદિર ચાપેડા ઓનલાઈન એજ્યુકેશનની અંદર તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું ટીએમ પારકરા, વિષય એસપી ધોરણ 12, વિષય એસપી ધોરણ 12, વિભાગ પહેલો વાણિજ્ય પત્ર વ્યવહાર, વિભાગ પહેલો વાણિજ્ય પત્ર વ્યવહાર, પ્રકરણ 4 વીમા સેવા અંગેના પત્રો, પ્રકરણ 4 વીમા સેવા અંગેના પત્રો, વિભાગ પહેલો ચોથો પ્રકરણ એસપી ધોરણ 12 ની અંદર. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે જો વિદ્યાર્થી મિત્રો આગળના વિડીયોની જે વાત કરીએ તો આગળના વિડીયોની અંદર આપણે વિભાગ બીજાનો ત્રીજું પ્રકરણ વિશે માહિતી મેળવી હતી, જે ત્રીજું પ્રકરણ છે એના વિશે જે માહિતી મેળવી હતી એની અંદર છેલ્લે વિડીયોની વાત કરી, છેલ્લો જે આપણે વિડીયોની વાત કરી એસપી વિષયની, તો આપણે જે ત્રીજું પ્રકરણ વિભાગ બીજાનું ત્રીજું પ્રકરણ જે ડિબેન્ચર છે, એ ડિબેન્ચરનો આપણે છેલ્લો વિડીયોની અંદર આપણે શેર અને ડિબેન્ચર વચ્ચેનો તફાવત મેં તમને સમજાવ્યો હતો, એની અંદર તમને વિસ્તૃત માહિતી આપી હતી, તમામ પ્રકારની જે વિસ્તૃત માહિતી આપી અને છેલ્લો વિડીયો વિદ્યાર્થી મિત્રો આપણે પૂર્ણ કર્યો હતો. તો આપણે છેલ્લા વિડીયો આજે આપણે નવું પ્રકરણની શરૂઆત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, નવું પ્રકરણ મેં તમને હમણાં માહિતી આપી, ચોથું પ્રકરણ છે વિભાગ પહેલો છે આજે, એ પણ યાદ રાખજો, વિભાગ પહેલા, એ પણ કદાચ વિદ્યાર્થી મિત્રો ભૂલાય નહીં, વિભાગ પહેલો વાણિજ્ય પત્ર વ્યવહાર એનું પ્રકરણ ચોથું છે, એ પણ તમને માહિતી માટે કહી દઉં બીજી વાર કે યાદ રાખજો કે એની અંદર આપણે વીમા સેવા અંગેના પત્રો વ્યવહારની આપણે સમજૂતી મેળવવાની છે. તો એ વિદ્યાર્થી મિત્રો આપણે સમજૂતી મેળવવા પહેલા આ પ્રકરણ જે ચોથું આજે આપણે આ વિડીયોની અંદર ચાલુ કરવાનું છે, એ પ્રકરણની અંદર શું શું અભ્યાસ કરવાનો છે, કેવી કેવી બાબતોનો અભ્યાસ કરવાનો છે એની હું તમને પહેલાં ટૂંકમાં જે માહિતી આપી દઉં, જેથી કરીને તમને જે પ્રકરણની અંદર શું શું અભ્યાસમાં આવે એ પણ પહેલો તો ખ્યાલ આવે, બીજા નંબરની અંદર જે વિષય વસ્તુ કેવી કેવી આ પાઠની અંદર છે, કેવા કેવા મુદ્દાઓ છે, એ તમામ પ્રકારના જે મુદ્દાઓ, એ તમામ પ્રકારના જે મુદ્દાઓ છે એ મુદ્દાનો પણ જે વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવે અને તમને એ પણ ખબર પડે કે આ પ્રકરણમાં આપણે આટલા મુદ્દા ઉપર ધ્યાન રાખવાનું છે, આટલા મુદ્દા શીખવાના છે. એટલા માટે આપણે જ્યારે જ્યારે વિદ્યાર્થી મિત્રો પ્રકરણની શરૂઆત કરીએ છીએ, પ્રકરણ જ્યારે નવું સ્ટાર્ટ કરતા હોય, કોઈ બી પ્રકરણ નવું સ્ટાર્ટ કરતા હોય ત્યારે આપણે પાઠની અંદર શું શું મુદ્દાઓ આવે એનું આપણે પહેલાં સૌ પ્રથમ પરિચય મેળવી લેતા હોઈએ છીએ, જેથી કરીને પાઠની અંદર વિષય વસ્તુ સહેલી થઈ જાય, સરળ થઈ જાય એવા હેતુથી આપણે જે આ રીતના પાઠની શરૂઆત કરતા હોઈએ છીએ. એટલે એ પ્રમાણે આપણે આજે પણ એ જ રીતે આ પાઠની શરૂઆત કરશું. તો સૌ પ્રથમ આપણે વિદ્યાર્થી મિત્રો એ જાણી લઈએ કે આ પાઠની અંદર શું શું અભ્યાસમાં આપણે શીખવાનું છે, શું શું માહિતી મેળવવાની છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો આ પાઠની શરૂઆત પ્રસ્તાવનાથી કરશું. પ્રસ્તાવનાની અંદર જે જે માહિતી આપી છે એ તમામ પ્રકારની માહિતી હું તમને એની અંદર જે વિષયવાજ વિષય વસ્તુ અનુસાર પાઠ્યપુસ્તક અનુસાર તમામ પ્રકારની માહિતી આપવાનો તમને પ્રયાસ કરીશ, જેમ મને એમ સહેલી પડે એવી પ્રકારની માહિતી આપવાનો પણ તમને હું પ્રયાસ કરીશ. ત્યારબાદ આપણે વીમા અંગેની જરૂરિયાત, વીમા અંગે શું જરૂરિયાત હોય એ જરૂરિયાતની પણ હું તમને વાત કરીશ, વિષય અનુસાર પાઠ્યપુસ્તક અનુસાર તમામ જે વીમા અંગે જે જે આવશ્યકતા હોય, જે જે જરૂરિયાત હોય એ તમામ જરૂરિયાતોના મુદ્દા પાઠ્યપુસ્તક અનુસાર તમામ સહેલી પડે એવી રીતના માહિતી તમને પણ વિષય વસ્તુ સહેલું પડે એવી રીતના માહિતી આપવાનો તમને આ વિડીયોની અંદર હું પ્રયત્ન કરીશ. ત્યાર પછી વીમાના પ્રકાર, વીમા અંગેની જરૂરિયાત તો આપણે સમજ્યા, જરૂરિયાત પછી વીમાના પ્રકાર કેટલા હોય, જેટલા બી પ્રકાર પાઠ્યપુસ્તકની અંદર જે વિદ્યાર્થી મિત્રો આપ્યા છે એ તમામ પ્રકારના પ્રકારનો આપણે અહીંયા અભ્યાસ કરવાનો છે, એની પણ તમને વિષયવાર વિગતવાર તમામ પ્રકારના મુદ્દાની હું માહિતી જે આની અંદર છે એ આપીશ. અને છેલ્લે આપણે જે વીમાના નમૂનાના પત્રો, વિદ્યાર્થી જે વીમા અંગે નમૂનાના પત્રો જે પાઠ્યપુસ્તકની અંદર જે પત્રો આવે છે, જે આપણે તમામ પત્રો સમજીએ છીએ અને આપણે ઘણી સમજવા પણ પડે, એ તમામ પત્રોની હું તમને સમજૂતી સહેલાઈથી આપણે જે આપીએ છીએ એ જ પ્રમાણે આની અંદર પણ તમને હું સહેલાઈથી એની સમજૂતી સરળ રીતે
કઈ રીતે માહિતી તમને શેનામાં સેવી રીતે સમજાઈ જાય એ રીતના હું તમને સમજૂતી આપવાનો પ્રયત્ન કરીશ. તો આ આપણે વિદ્યાર્થી મિત્રો જે પાઠની અંદર જે જે અભ્યાસમાં મેં એમ કહી કે આ પ્રકરણની અંદર શું શીખવાના જે મુદ્દા હોય એ તમામ જે મુદ્દાનું મેં તમને અહીંથી ટૂંકમાં આપી દીધો છે. હજી વિગતવાર તો આપણે સમજાવવાના એક પછી એક સ્ટેપ વાઇઝ જે પાઠ્યપુસ્તક અનુસાર જે આપણે એક પછી સ્ટેપ વાઇઝ સમજવાના છે, પણ શરૂઆતમાં જ્યારે આ પાઠની આપણે શરૂઆત કરી ત્યારે હું આ તમને ટૂંકમાં મેં તમને આનો પરિચય આપ્યો છે. તો હવે વિદ્યાર્થી મિત્રો તમને સમજૂતી મળી ગઈ છે કે પાઠની અંદર આવા તમામ પ્રકારના જે નાના નાના મુદ્દા જે છે એને આપણે શીખવાના હોય છે. હવે આપણે અહીંયા ઈ માહિતી મેળવી લીધી, આપણે આની અંદર જેટલા બી મુદ્દા લેવા છે એટલો લેવાનો આ વિડીયોની અંદર પ્રયત્ન કરશો. બાકીના મુદ્દા જે બાકી રહેશે આ જ પાઠના એ આપણે નેક્સ્ટ એટલે આના પછીના વિડીયોમાં લઈ લઈશું. જેટલા બી આમાં મુદ્દા આવશે આ વિડીયોની અંદર એટલા લેવાનો આપણે પ્રયત્ન કરશું. બાકીના કે જે બાકી આ જ પાઠના મુદ્દા રહેશે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં પણ એને તમને હું પાછી એની તમને હું સમજૂતી આપીશ. તો હવે આપણે આ બધી વાતનો સ્પષ્ટતા કરી લીધા બાદ હવે આપણે ડાયરેક્ટ પ્રસ્તાવનાથી જે આપણે જે આ પ્રકરણની શરૂઆત વિદ્યાર્થી મિત્રો કરવાની છે એ ડાયરેક્ટ હવે પ્રસ્તાવના તરફ આ પાઠની સમજૂતી તરફ વિદ્યાર્થી મિત્રો જઈએ. તો ઓલરેડી આપણે જે પાઠની શરૂઆત આપણે પ્રસ્તાવનાથી કરીએ છીએ બરાબર, તો આપણે પ્રસ્તાવના પહેલા સમજી લઈએ કે ચોથા પ્રકરણ જે વીમા સેવા અંગેના પત્રો એ પ્રસ્તાવનામાં શું ઉલ્લેખ કર્યો છે, કેવી કેવી જે માહિતી આપી છે એ માહિતીનો વિદ્યાર્થી મિત્રો આપણે વિગતવાર હવે છે એ આપણે અભ્યાસ કરવાની જે શરૂઆત કરીએ. તો પ્રસ્તાવનામાં આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો જે પાઠ્યપુસ્તક અનુસાર જે પ્રસ્તાવના આપ્યા છે એનો ઉલ્લેખ જે આપણે મેળવીએ તો નિયતિ આપણી સમક્ષ ઘણીવાર અનપેક્ષિત પ્રશ્નો લાવીને ઊભા કરી દે છે. એને કહીએ તો કે અણધારી અનાયાસ જેવી ઘટનાઓ બની જાય છે. અણધારી અને અનાયાસ જેવી જે ઘટનાઓ જે બની જાતી હોય છે, જે કદાચ આપણે કહીએ કોઈને આપણે વિચાર પણ આપણે ન કર્યો હોય કે જેમ કે સામાન્ય શબ્દમાં જો વિદ્યાર્થી મિત્ર કહીએ તો આપણે કલ્પના પણ એની કરી ન હોય એવી અણધારી જે ઘટનાઓ ઘણીવાર આપણે બનતી હોય, ઘણીવાર આપણે જોતા હોય એવું આપણને જે આ સમાજની અંદર ઘણીવાર જોવા મળતી હોય છે, જેથી આપણને અંગત રીતે અને આપતાજનો માટે સંપત્તિ અને અકસ્માતોનું કોઈ સુરક્ષા કવચ તૈયાર કરવાની પણ જરૂર આવતી હોય. કોઈ સુરક્ષા કવચ જે તૈયાર કરવાની તાતી જરૂર હોય, તાત્કાલિક જરૂરિયાત હોય એવું પણ જે વિદ્યાર્થી મિત્રો આપણને જોવા મળતું હોય છે. હવે આપણે આ સુરક્ષા કવચ તૈયાર કરવા માટે જણાય છે તાત રીતે એવું પણ જણાય છે. આગળ પ્રસ્તાવનામાં જોઈએ તો કે અકસ્માત, માંદગી, મૃત્યુ, ધંધામાં નુકસાન, મિલકત, કુદરતી કે માનવસર્જિત આફત તેમજ આપત્તિથી પાયમાલ જે વગેરે ઉદાસીનતા બનાવો આગાહી કરવી મુશ્કેલ છે. જે જે શબ્દો વિદ્યાર્થી મિત્રો બોલ્યા કે તમે બરાબર એની ઉપર જે ધ્યાન આપજો, સમજૂતી ઉપર ધ્યાન આપજો તો તમને જે વિષય વસ્તુ છે એ ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો વધુ પડતી સમજવાનું સહેલાઈ પડશે અથવા વધુ પડતી સહેલાઈથી સમજાશે. આ જે વસ્તુ જે કોઈ અકસ્માત છે, માંદગી છે, મૃત્યુ છે, ધંધામાં નુકસાન છે, મિલકત પર કે કુદરતી કે માનવસર્જિત આપત્તિ છે, આ બધી બાબતોની ઉદાસીનતા બનાવો આપણે આગાહી કરવી એમ કે મુશ્કેલ છે. એ આપણે કોઈ ચોક્કસ પ્રમાણે આગાહી કરી શકતા નથી, ચોક્કસ સમયગાળા મુજબ જે આગાહી કરી શકાય નહીં, અથવા તો એમ કહે છે કે મુશ્કેલ લાગે છે એવું જે આપણે પાઠ્યપુસ્તકની જે પ્રસ્તાવનામાં છે વિદ્યાર્થી મિત્રો ઉલ્લેખ કર્યો છે. તેથી જ આ દરેક માટે અગમચેતી રાખવી પણ જરૂરી છે. દરેક જે બાબતો છે એના માટે અગમચેતી રાખવી અતિશય આવશ્યક છે અથવા તો જરૂરી આપણને જણાય છે. સંભવિત આર્થિક નુકસાનને પહોંચી વળવા, સંભવિતની વાત કરી શબ્દ ઉપર બરાબર મેં તમને વારંવાર વિદ્યાર્થી મિત્રો કહું, જેટલો શબ્દ ઉપર તમે ધ્યાન આપશો એટલું વિષય વસ્તુ તમારા માટે સહેલી થઈ જશે કે સંભવિત આર્થિક નુકસાનને પહોંચી વળવા માટેની અગમચેતી ભરેલી આ ગોઠવણ એટલે કે વીમો કીધો છે કે સંભવિત આર્થિક નુકસાનને પહોંચી વળવા માટેની અગમચેતી ભરેલી ગોઠવણ એટલે વીમો. વિવિધ પ્રકારના વીમા સેવાઓને કારણે, વિવિધ પ્રકારના જે વીમા સેવાઓને કારણે પણ આવી ઘટના પણ ઘટે ત્યારે પુનઃસ્થાપિત થવું એ સરળ બને છે. એ બરાબર તમે સમજો કે આર્થિક નુકસાનને પહોંચી વળવા, સંભવિત આર્થિક નુકસાનને પહોંચી વળવા માટે અગમચેતી ભરેલી ગોઠવણ
એટલે કે વીમો, અગમચેતી ભણેલી ગોઠવણ એટલે કે વીમો, સંભવિત આર્થિક નુકસાનને પહોંચી વળવા માટેની જે અગમચેતી ભરેલી ગોઠવણ એટલે વીમો. આ બરાબર શબ્દ સમજો તો તમને આ જે પાઠનો જે હેતુ જે સાર છે એ સમજ. એટલે હું વારંવાર આ શબ્દ જે રિપીટ કરું છું વિદ્યાર્થી મિત્રો, એનું કારણ પણ આ જ છે. હજી એકવાર કહું, સંભવિત આર્થિક નુકસાનને પહોંચી વળવા માટેની અગમચેતી ભરેલી ગોઠવણ એટલે વીમો. વીમો એટલે વિવિધ પ્રકારના વીમા સેવાને કારણે, વિવિધ પ્રકારના વીમા સેવાને કારણે જ્યારે પણ આવી ઘટનાઓ ઘટે, જ્યારે પણ જે આપણે અગાઉ જે ઘટનાઓની વાત કરી, અગાઉ મેં તમને ઘટનાઓ પણ જણાવી, એવી ક્યાંય પણ ઘટના ઘટે ત્યારે પુનઃસ્થાપિત થવું એમ સરળ બને. વીમો હોય તો એમ કહે છે કે પુનઃસ્થાપિત થવું એ સરળ બને છે. વીમા વિશે પણ આપણે વાત કરશું, વિવિધ પ્રકારના જે આપણે કર્યું છે તો વિવિધ પ્રકારના કેટલા વિવિધ પ્રકારના વીમા એ પણ આપણે આગળના મુદ્દામાં આ જ પાઠમાં સમજવાનું છે. એટલે એ પણ તમને ખબર પડશે કેવી કેવી પ્રકારના વીમાઓ હોય. એટલે એની પણ આપણે જે વિદ્યાર્થી મિત્રો આપણે વિષયવાર વિષયની અનુરૂપ જે વિષયની અંદર પાઠ્યપુસ્તકની અંદર જે ઉલ્લેખ કર્યો છે એ તમામ જે ઉલ્લેખ કર્યો છે એનો પણ આપણે જે અભ્યાસ જે આગળના આજ આમ આગળ આમાં જ આજ પાઠના મુદ્દામાં આપણે લેશું. એટલે તમને અહીંયા પણ ખબર પડશે કે કેટલા વિવિધ પ્રકારના વીમા હોય છે, કેટલા વિવિધ પ્રકારના વીમા હોય, ક્યાં વીમો કઈ જગ્યાએ જે ઉપયોગમાં આવતો હોય, કેવા પ્રકારના વીમા ઉપલબ્ધ હોય એ તમામની પણ જ્યારે સમજૂતી મળે તો આ વિષય વસ્તુ હજી પણ તમને સહેલી થઈ જાય. હજી તો આપણે માત્ર પ્રસ્તાવના સમજાશે. તો એવી અપેક્ષા રાખું કે પ્રસ્તાવનામાં તમને આપણે જે ખબર પડી ગઈ હોય છે કે વિવિધ પ્રકારના વીમાને કારણે જ્યારે પણ આવી ઘટનાઓ આવી હોય, જ્યારે પણ આવી જે ઘટનાઓ ઘટી હોય, અગાઉ મેં તમને ઘટનાની હમણાં પ્રસ્તાવના વાત કરી, એ ઘટનાઓ ઘટી હોય ત્યારે પુનઃસ્થાપિત હોય, જો વીમો હોય તો પુનઃસ્થાપિત થવું એ જરૂર થવું. જો વીમો હોય તો વીમો આપણી જે એનો હોય તો વીમાને હિસાબે આપણે જે પુનઃસ્થાપિત થવું એ સરળ બનતું હોય છે. તો આ વિદ્યાર્થી મિત્રો આપણે પ્રસ્તાવનાની જે ચોથા પ્રકારની જે પ્રસ્તાવના છે એ પ્રસ્તાવનાનું મેં તમને જે અહીંયા માહિતી આપી, તમામ પ્રકારના જે મુદ્દા પાઠ્યપુસ્તક અનુસાર જે બી આપ્યા છે એ તમામ પ્રકારના મુદ્દા મેં અહીંયા આવરી લીધા છે તમારે. અને જે પાઠ્યક્રમમાં જે જે માહિતી જે પ્રસ્તાવનામાં આપી હતી એ તમામ પ્રકારની માહિતી આપીને જે આ પ્રસ્તાવનાની મેં તમને સમજૂતી આપી છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે પ્રસ્તાવના એ તમને માહિતી આપ્યા બાદ હવે એના પછી નેક્સ્ટ મુદ્દો છે એની સમજૂતી વિદ્યાર્થી મિત્રો મેળવીએ. એમ ઓલરેડી બોર્ડ ઉપર લખેલી જ છે, વીમા અંગેની જરૂરિયાત. વીમા અંગેની જરૂરિયાત, વીમા અંગેની જરૂરિયાત. તો વીમા અંગેની જરૂરિયાત જે આપણે આની અંદર સમજવાની છે એ થોડી જ આપણે ચર્ચા કરી લઈ, એની થોડીક જે માહિતી મેળવી લઈ કે વીમા અંગે કેવી કેવી જરૂરિયાત હોય, કેવી કેવી જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે એની જરૂરિયાતનો પણ આપણે ઉલ્લેખ કરીએ. પાઠ્યપુસ્તકની અંદર વીમા અંગેની જરૂરિયાતની અંદર કેવી પ્રકારની માહિતી આપી છે, કયા પ્રકારની માહિતી આપી છે એ તમામ પ્રકારની માહિતી હું તમને વિગતવાર સમજાવવાનો વિદ્યાર્થી મિત્રો પ્રયાસ કરું છું. તો જીવન આપણે વીમા અંગેની જરૂરિયાત સમજીએ છીએ કે જીવન દરમિયાન માણસ દ્વારા કરવામાં આવતા વિવિધ જે પ્રવૃત્તિઓ એ ઘણા બધા જોખમ રહેલા છે. જીવન દરમિયાન જે માણસ અલગ અલગ પ્રવૃત્તિ અલગ અલગ જે કામકાજ કરતો હોય એ પ્રવૃત્તિ કરવામાં આવતા હોય ત્યારે વિવિધ પ્રવૃત્તિમાં ઘણા બધા અલગ અલગ જે માણસ પ્રવૃત્તિ કરતો હોય જેની આવડત પ્રમાણે કળા પ્રમાણે જે એ પ્રવૃત્તિ કરતો હોય એ પ્રવૃત્તિમાં ઘણા બધા ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો કોકની જગ્યાએ જોખમ રહેલા છે. બજારમાં દુકાનોમાં વેચાણ માટે ઘણો બધો માલ સામાન સંગ્રહિત હોય છે. જે આપણે બજારની અંદર જાય તો દુકાનદાર હોય તો દુકાનદાર પાસે એમ જોઈએ તો વેચાણના હેતુથી વેચાણ માટે ઘણો બધો માલ છે એ સંગ્રહિત હોય, એની પાસે દુકાનમાં રહેલો હોય, સંગ્રહિત કરેલો હોય છે. ફેક્ટરીઓમાં જોઈએ તો ફેક્ટરીઓમાં મશીનો જે અદ્યતન મશીનો ટેકનોલોજીવાળા ઘણા બધા જે રૂપિયાના એની કિંમત પણ ઘણીવાર ઊંચી હોય છે એવા ઘણા મશીનો કાચો માલ જે આપણે એની પણ ઘણી બધી કિંમતનો ઘણો બધો જે સંગ્રહ કાચો માલનો હોય. ઉત્પાદિત માલ સામાન હોય છે, જે ઉત્પાદિત હોય એ માલ સામાન પણ ઘણીવાર હોય છે. તો આ તમામની જે આપણે વાત કરીએ તો આ માલ સામાન પણ હોય છે. તો આ સામાન આપણે ઘણીવાર જોઈએ તો કે ટ્રક ટ્રેન ટ્રક
વાહનો વગેરે અન્ય વાહન માટે માધ્યમથી એક સ્થળેથી બીજા સ્થળે મોકલવાતું હોય છે, એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે માલ સામાન પહોંચાડવા માટેનું માધ્યમની વિદ્યાર્થી મિત્રો વાત કરીએ છીએ. તો માધ્યમમાં ઘણીવાર આપણે જોઈએ છીએ કે ટ્રેનના માધ્યમ દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવા માટે, એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવા માટે આપણે ટ્રેનનો ઉપયોગ કરીએ, ઘણીવાર એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવા માટે ટ્રકનો ઉપયોગ કરીએ, અને એ ઘણીવાર આપણે વાહનનો એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવા માટે જે વાહનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો વગેરે જે અલગ અલગ માધ્યમો દ્વારા જે માધ્યમ અનુકૂળ જે હોય, જે કંપનીને કે વેપારી પેઢીને કે જે જે અનુકૂળ જે માધ્યમ હોય, એ માધ્યમનો ઉપયોગ કરી અન્ય એક સ્થળેથી બીજા સ્થળ પહોંચવા માટે માલ સામાનને મોકલવામાં આવતો હોય છે. તેમાં કોઈ ચોરી હોય, લૂંટફાટનો ભય ઉપરાંત કુદરતી માનવસર્જિત આપત્તિ નુકસાન થવાનું જોખમ છે. એની અંદર ચોરી, લૂંટફાટ ઉપરાંત કુદરતી અથવા તો કોઈ માનવસર્જિત જે આફતોમાં નુકસાન થવાનું ઘણીવાર જોખમ છે. ઘણીવાર આપણે એવું લાગે કે એમાં ક્યાંક ને ક્યાંક નુકસાન થવાનું જોખમ આપણને જોવા મળતું હોય છે, અથવા જોખમ જે જોવા મળતું હોય છે. પરિવહન દરમિયાન અકસ્માત યા અન્ય કારણોસર માલ સામાન નુકસાન થવાની સંભાવના અને શક્યતા હોય છે. જે પરિવહન દરમિયાન જે અન્ય કારણોસર આપણે અકસ્માત થાય, કોઈ સમાન માલ સામાન નુકસાન થવાની અકસ્માત અથવા તો અન્ય કારણોસર જે માલ સામાન્ય નુકસાન થવાની ઘણીવાર આપણે જોઈએ તો એ માલ સામાન્ય નુકસાન થવાની આપણને સંભાવનાઓ ઘણીવાર તો એક સ્થળેથી બીજી જગ્યાએ જતો હોય તો એ માલ સામાન્ય નુકસાન થવાની અકસ્માતના હિસાબે અથવા તો અન્ય કારણના હિસાબે એ ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ કે નુકસાન થવાની સંભાવના રહેલી હોય છે. તો ધંધા વેપારની પ્રક્રિયા સંભાળનાર માનવીની જીવનમાં પણ માંદગી, અકસ્માત અને અકાળે મૃત્યુનો ભય ક્યાંક નથી હોતા એવું પણ આપણે નથી હોતા એ આપણે જોઈએ કે આ તો આપણે માલ સામાનની વાત કરી એક જગ્યાએ બીજી જગ્યાએ, પણ જે આપણે વ્યક્તિની વાત કરી કે માનવીના જીવનની વાત કરી તો જે આ ધંધો વેપાર ની પ્રક્રિયા સંભાળનાર જે માનવી, તો માનવીના સંદર્ભમાં જે આપણે વાત કરીએ તો માનવીના જીવનમાં ઘણીવાર આપણે માંદગી આવતી હોય, ઘણીવાર અકસ્માત જે માનવીને પણ થતો હોય, તો માનવીને અકાળે મૃત્યુનો પણ ક્યાંક ને ક્યાંક ભય લાગતો હોય છે. તો માનવીને પણ આવો ક્યાંક ને ક્યાંક ભય હોય છે. આપણે માલ સામાનની તો ભયની વાત કરી, નુકસાનની વાત કરી, પણ માનવીના જીવનના સંદર્ભમાં જઈએ, માનવીનો જે જીવનના સંદર્ભમાં જો આપણે સમજીએ તો એની અંદર પણ ક્યાંક ને ક્યાંક ભય અથવા તો મૃત્યુનો ભય ની વાત કરી તો મૃત્યુનો ભય, બીમારી પડવાનો ભય, આવા ઘણા બધા જે ભયના સ્થાનો માનવીના જીવનમાં પણ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી મિત્રો રહેલા છે. તો આ પ્રકારના સંભવિત જોખમને કારણે બરાબર વિદ્યાર્થી મિત્રો વારંવાર શબ્દો કે શબ્દો ઉપર અને વાક્ય રચના ઉપર તમારે ખાસ યાદ ધ્યાન રાખવું કે આ પ્રકારના સંભવિત જોખમો જેને આપણે કહેવાય સંભવિત જોખમો, એ સંભવિત જોખમોને આપણે ટાળી તો શકતા નથી, આપણે એને ટાળી નથી શકતા સંભવિત જોખમો જે આવે, પરંતુ કંઈક અગમચેતીના સંદર્ભમાં અથવા તો અગમચેતીના ભાગરૂપે વેપારી કાળજી લઈ શકે છે. વેપારી છે એ ક્યાંક ને ક્યાંક કાળજી લઈ શકે, એની સંપૂર્ણ આપણે કાળજી લેવાનો પ્રયત્ન વેપારી જે કરતા હોય છે વિદ્યાર્થી મિત્રો. તો આ બધા માટે વીમા સેવા પણ ઉપલબ્ધ છે. આ બધા માટે એમ કહેવા માંગે આ બધી જે ઘટનાઓ તમને હમણાં મેં સમજૂતી આપી એની મેં તમને સમજાવી એ માટે એમ કહે છે કે વીમા સેવાઓ એ માટે વીમા સેવા ઉપલબ્ધ છે. જો અગાઉથી જો બરાબર શબ્દ સમજો ને વાક્ય રચના સમજો, જો અગાઉથી વીમાનું આયોજન કર્યું હોય તો આ સંભવિત આફતો અથવા જોખમો સામે રક્ષણ જે મેળવવાની વ્યવસ્થા છે, જો અગાઉથી વીમાનું આયોજન કર્યું હોય તો આવી સંભવિત આફતો અથવા જોખમો સામે રક્ષણ મેળવવાની એક વ્યવસ્થા છે. જે પ્રવર્તમાન યુગમાં જે આપણે વર્તમાન સમયના સંદર્ભમાં જે વાત કરીએ તો વર્તમાન અથવા તો પ્રવર્તમાન યુગમાં માનવીની જીવનની પ્રવૃત્તિનો વ્યાપ વધી રહ્યો છે. માનવીની અંદર જે વિવિધ પ્રવૃત્તિ જીવનની જે પ્રવૃત્તિ છે તો પ્રવૃત્તિનો જે વ્યાપ છે એ વધતો જાય છે એવો જે પાઠ્યપુસ્તક અનુસાર પણ જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેથી તેની સાથે વીમા સેવાઓમાં પણ માંગ પ્રમાણે આમૂલ ફેરફાર થયા છે. જે વીમા સેવાઓ છે એની અંદર પણ માંગ પ્રમાણે પ્રવર્તમાનના માંગના વીમાના જેવી જે વીમા ગ્રાહકો જે માગણી રાખતા હોય આગ્રહ રાખતા હોય એવી માંગ પ્રમાણે આમૂલ જે ફેરફારો પણ વીમાની અંદર જોવા મળી રહ્યા છે. એટલે માંગ પ્રમાણે આમૂલ જે ફેરફારો થયો છે વીમા સેવાઓમાં પણ ફેરફાર જોવા મળે છે.
હવે લગભગ કોઈ પણ બાબતમાં વીમા કરારનો વિષય બની ચૂક્યો છે. હવે જે લગભગ કોઈ પણ બાબત હોય તો વીમા જે કરારનો વિષય બની ચૂક્યો છે એવો પણ જે પાઠ્યપુસ્તકમાં જે આ પ્રકરણની અંદર જે આપણે સમજીએ એની અંદર જે વિદ્યાર્થી મિત્રો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આધુનિક યુગની વાત કરી, આધુનિક યુગના જે વિદ્યાર્થી મિત્રો જો સંદર્ભમાં વાત કરી, જે આધુનિક યુગના સંદર્ભમાં જો આપણે આ સમજીએ તો આધુનિક યુગમાં આર્થિક વ્યવસ્થા, જે આપણે આર્થિક વ્યવસ્થા, આર્થિક વ્યવસ્થા વધતી અને જટિલતા અને માનવીના પોતાના કૌશલ્યો માટે વધતા જતા જોખમોને કારણે જેનો વીમો પણ કરી શકાય છે. જે આપણે આધુનિક યુગમાં જે આપણે વાત કરી તો આધુનિક યુગમાં આર્થિક વ્યવસ્થાની વધતી જતી જટિલતા, આર્થિક જે આર્થિક વ્યવસ્થાની વધતી જતી જટિલતા, શબ્દો બરાબર સમજો તો આર્થિક વ્યવસ્થાની વધતી જતી જટિલતા, વાક્યરત્ના શબ્દો ઉપર ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં લેવું, વારંવાર તમને કહું તો જ તમને આ શબ્દો દ્વારા આની સમજૂતી વધારે પડતે મળશે. ફરીથી રિપીટ કરું છું કે આધુનિક જે યુગમાં આર્થિક વ્યવસ્થાની વધતી જતી જટિલતા અને માનવીના પોતાના કૌશલ્યો માટે પણ વધતા જતા જોખમોને કારણે જેનો વીમો કરી શકાય છે એવી બાબતની સંખ્યા અને તેમનો વ્યાપ હવે વધતો રહ્યો છે. એનો વ્યાપ પણ આપણે જોઈએ એ વધતો રહ્યો છે. જેમ કે ગ્રાહકો હવે તેમના અવાજનો વીમો લઈ શકે છે, જે ગ્રાહકો હવે તેમના અવાજનો વીમો લઈ શકે છે અને નૃત્યકાર તેમના પગનો વીમો પણ ઉતરાવી શકે છે. નૃત્યકાર છે તો એમના પગનો વીમો પણ ઉતરાવી શકે, જેથી તેમના ગાયન અથવા નૃત્યના કૌશલ્યો અકસ્માત રીતે બંધ થઈ જાય. ગાયન અથવા નૃત્યના કૌશલ્યો અકસ્માત રીતે બંધ થઈ જાય તો તેનો વીમો કંપની તેમણે ઉતરાવેલ વીમાની રકમ જે ચૂકવે છે, જે વીમો ઉતરે ઉતરેલી રકમ જે રકમ હોય એ નિશ્ચિત રકમ જે ચૂકવે છે. આથી આજના સમયમાં વીમા સેવા એક મહત્વની જે ભૂમિકા ભજવે છે. એટલે બરાબર સમજો કે આજનો વ્યાપ વધી ગાયકો હવે તેમના અવાજમાં જે અવાજનો વીમો પણ લઈ શકે છે, નૃત્યકારો તેમના પગનો વીમો ઉતરાવી શકે, જેથી જ્યારે તેમના ગાયન અથવા નૃત્યના કૌશલ્યો અકસ્માત રીતે કોઈ બંધ થઈ જાય તો વીમા કંપની તેમણે ઉતરાવેલ વીમાની રકમ, જે એને ઉતરાવેલ વીમાની રકમ હોય એ ઉતરાવેલ વીમાની રકમ ચૂકવે છે. જે વીમો ઉતરાવેલ હોય તો વીમો ઉતરાવેલની રકમ એ ચૂકવે છે. આથી આજના સમયમાં વીમા સેવા એક મહત્વની એક ભૂમિકા ભજવતી હોય છે. આ પ્રમાણે પણ જે આપણે પ્રવર્તમાન સમયના જે સંદર્ભમાં જે વાત કરી, પ્રવર્તમાન સમયના સંદર્ભમાં જે મુદ્દો આપણે સમજો તો એની અંદર પણ વિદ્યાર્થી મિત્રો આવું જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે એના પછી જે મુદ્દો છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરી, એટલે તમને જે વીમા અંગેની જે જરૂરિયાત છે એ હજી વિદ્યાર્થી મિત્રો વધારે પડતી, જે વધારે પડતી તમને સ્પષ્ટ થાય, વધારે પડતું તમને જે માહિતી મળે, અને હજી પણ આપણે આગળના જે મુદ્દા છે એને સમજો, શબ્દો ઉપર વાક્યરચના ઉપર ખાસ જે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવું અને વિષય વસ્તુ વધારેમાં વધારે તમને સહેલી લાગે, સરળ લાગે અને સમજવાનું સમજાય પણ સહેલાઈથી અને સરળતાથી તમને સમજી શકો, એટલા માટે હું તમને વારંવાર આ શબ્દોનો પણ જે વિદ્યાર્થી મિત્રો જે ઉલ્લેખ કરતો હોઉં છું. તો આગળ જોઈએ કે વીમા સેવા એક એવી સમસ્યા છે કે જેનો દ્વારા અકસ્માત થતી ખોટ કે નુકસાન સામે વળતર મેળવી શકાય. વીમા સેવા એક એવી વ્યવસ્થા છે, વીમા સેવા એક એવી વ્યવસ્થા છે કે જેના દ્વારા અકસ્માતમાં થતી ખોટ કે નુકસાન સામે વળતર મેળવી શકાય છે. તે અનુસાર વીમો ઉતરાવનાર વ્યક્તિ અથવા સંસ્થા વીમા ધારક જેને આપણે કહીએ કે વીમા ધારક કહેવાય છે. વીમો ઉતરાવનાર વ્યક્તિ અથવા સંસ્થાને આપણે જે વીમા ધારક કહીએ છીએ. અને વીમા સેવા પૂરી પાડનાર કંપની અથવા સંસ્થાને વીમા આપનાર કહેવામાં આવે છે. એટલે આ બે સમજાઈ ગયું છે તમને. વીમા સેવાને તેની પાયાગત લાક્ષણિકતાઓ દ્રષ્ટિએ વિચારીએ, પાયાગત જે લાક્ષણિકતા છે તો પાયાગત લાક્ષણિકતાની દ્રષ્ટિએ જો વિચારીએ તો પાયાગત લાક્ષણિક દ્રષ્ટિએ વિચારીએ તો સમજાવે છે કે એક એવી પ્રક્રિયા છે કે જેમાં વીમાધારક જોખમની ગંભીરતાનું અનુમાન કરીને વીમો લે છે. વીમાધારકો જોખમનું ગંભીરતાનું અનુમાન કરીને વીમો લે છે અને અમુક પ્રકારની પોલિસી તેને પોતાને નુકસાન ભોગવનાર અથવા તો અમુકમાં તેને વારસદારને વળતર મળે છે. અમુકમાં જે નુકસાન હોય તો નુકસાનને જે ભોગવનાર અમુકમાં તો વારસદારને વળતર મળે છે. એ પણ સમજો, હું ફરીથી રીપીટ, અમુકમાં પ્રકારની પોલિસીમાં તે પોતાને નુકસાન જે ભોગવનાર હોય તો નુકસાન સામે અને અમુકમાં તેના વારસદાર હોય તો વારસદારને
વળતર મળતું હોય છે, એટલે આ પણ સમજો. ખરેખર તો દરેક વીમા ધારકની વાત કરવામાં આવે તો દરેક વીમા ધારક વીમા સેવાના ભાગરૂપે તમને ખરીદેલ દરેક પોલિસી માટે દાવો કરવાની પણ જરૂર ઊભી થતી નથી. જે વીમો ખરીદો હોય, વીમો લીધો હોય, તો વીમો ભાગરૂપે ખરીદેલ પોલિસી માટે દાવો કરવાની પણ જરૂર રહેતી નથી. તો વીમા ધારકે વીમો સેવાના ભાગરૂપેની વાત કરી, એક વીમા સેવાના ભાગરૂપે તેમણે ખરીદેલ દરેક પોલિસી અથવા તો વીમો દરેક પોલિસીની વાત કરે, એ દરેક પોલિસી માટે દાવો કરવાની જે જરૂર રહેતી નથી. છતાં વીમા સેવા દ્વારા મળતા જોખમો સામે રક્ષણની બાહેંધરી એ માટે મોટી રાહત કહેવાય છે. રક્ષણની બાહેંધરી સંદર્ભમાં જોઈએ તો એ મોટી રાહત કહેવાય છે. વાસ્તવમાં વીમો એ સલામતી છે. વાસ્તવની વાત કરી, વાસ્તવિક રીતે જોઈએ તો એ વીમો એ સલામતી છે, અને જે અનિશ્ચિતતાને કારણે થતા સંભવિત નાણાકીય નુકસાન સામે રક્ષણ આપે છે. એ પણ સંભવિત નાણાકીય નુકસાન સામે રક્ષણ આપે, સંભવિત જે નાણાકીય નુકસાન થયું હોય એના સામે રક્ષણમાં વીમો એક વાસ્તવિક રીતે જોઈએ તો વાસ્તવમાં એક સલામતી કહેવાય છે. અને મોટા મોટી જે આપણે એટલે કે વીમા ધારક જે સેવાના ભાગરૂપે તમે ખરીદેલ જે પોલિસી, જે કોઈ પણ પોલિસી વીમાની ખરીદી હોય, એ પોલિસી માટે દાવો કરવાની પણ જરૂર ઊભી થતી નથી. એટલે આ માટે એ વાસ્તવિક વીમા એ સલામતી રીતે ગણ્યો છે, એના માટે સલામતી રીતે જે ગણવામાં આવ્યો છે. હજી પણ જે થોડીક વિદ્યાર્થી મિત્રો આ મુદ્દાની અંદર જે માહિતી આપી છે એનો પરિચય મેળવી લઈ પછી આપણે આ વિડીયો છે એ પૂર્ણ કરશું. આપણે હજી થોડીક માહિતી આની જે પાઠ્યપુસ્તક અનુસાર જે આપવામાં આવી છે એની પણ તમને થોડીક પરિચય હજી આપી દઉં, એટલે વધારે પડતો થોડુંક તમને વધારે સમજાય, વધારે વિષય વસ્તુ સહેલી લાગે એના હેતુથી તમને હજી પણ થોડી માહિતી આપવાનો હું અહીંયા પ્રયત્ન કરું છું. તો વીમા ધારક અને વીમા આપનાર વચ્ચે થતો એક કરાર છે, એ પણ યાદ રાખજો. વીમા ધારક અને વીમો આપનાર વચ્ચે થતો એક કરાર છે જેમાં વીમા ધારક દ્વારા નિશ્ચિત સમયગાળે ચૂકવવાની રકમ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, નિશ્ચિત સમયગાળે ચૂકવવાની રકમ પ્રીમિયમના બદલામાં, જે આપણે પ્રીમિયમ કહીએ તો પ્રીમિયમના બદલામાં ઉંમર મૃત્યુ કે જેનું જોખમ આરક્ષિત કર્યું છે એની આપણે નિશ્ચિત રકમ ચૂકવવાની હોય, જે નક્કી કરેલી હોય રકમ ચૂકવવાની, અને પ્રીમિયમના બદલામાં ઉંમર મૃત્યુ કે જેનું જોખમ આરક્ષિત હોય, જે પ્રીમિયમ તમે રકમ ચૂકો એના બદલા ઉંમરમાં જે મૃત્યુના કે જેનું જોખમનું જે આરક્ષિત જે આપવામાં આવે છે, એટલે એનું જે પ્રીમિયમ અથવા તો રકમ ચૂકવવી પડતી હોય છે. એ પણ વિદ્યાર્થી મિત્રો ખાસ રાખજો, અમુક જે પ્રીમિયમ અથવા તો રકમ ચૂકવવી પડે છે વીમા માટે. તેથી ઘટના બને તો નાણાંના વળતર રૂપે એ ભરપાઈ કરી શકવામાં આવે. કોઈ પણ ઘટના બને તો નાણાંના વળતર સ્વરૂપે ભરપાઈ કરી શકાય જે પ્રીમિયમ ભર્યું હોય, જે નાણાકીય રકમ જે ભરી હોય જે વીમા ધારકે, એ નાણાકીય રકમ જે વીમા ધારકે ભરી હોય, એ વીમા ધારકે જે રકમ ભરી હોય એ આપણે એ વીમા ધારકે રકમ જે ભરપાઈ કરે એના બદલામાં જે નાણાકીય રકમ ચૂકવવામાં આવતી હોય, કોઈ એવી ઘટના બને તો વીમા ધારકની નાણાકીય રકમ ચૂકવવામાં આવતી હોય છે. આમ એ વીમા ધારક એ નિયમિત રીતે પ્રીમિયમ ભરે છે, એ પણ જે નિયમિત રીતે પ્રીમિયમ ભરે છે તેને સલામતી અને જે ખાતરીનો અધિકાર રહે છે. એટલે નિયમિત રીતે પ્રીમિયમ પણ એટલે નાણાકીય રકમ પણ વિદ્યાર્થી મિત્રો ભરવી પડે. વીમો કે પોલિસી લીધી તો એની નિયમિત રીતે રકમ ભરવી પડે, જે એની નક્કી કરેલી રકમ હોય એ વીમા ધારકે નિયમિત રીતે ભરવાની હોય છે. જે વીમા ધારક હોય એને જે વીમો લીધો હોય એ વીમા ધારકે નિયમિત રીતે જે એ રકમ ભરી અને એ જે આપણે ખાતરીનો એ ખાતરી છે એ ખાતરીનો સધિયારો જે કહી રહે છે અથવા તો સહિયાર અથવા તો તેનો સાથ સહકાર મળે, પણ એના માટે નિયમિત જે નક્કી કરેલી રકમ એ પેલા મળે તો જ સલામતીની ખાતરી મળે. એટલે રકમ પણ ભરપાઈ કરેલ હોવી જોઈએ તો જ આપણે સલામતીની ખાતરી મળે. વીમા ધારકે સમય અનુસાર એની રકમ ચૂકવે તો જ આવા કોઈ ઘટના બને તો એની સલામતીની આ ખાતરી પ્રાપ્ત થાય છે. એટલે આ પણ યાદ રાખવું. અલગ અલગ પોલિસી દ્વારા જે વાત કરીએ તો સામાન્ય વ્યક્તિને અકસ્માત કે માંદગી દરમિયાન નાણાંની સહાય, નિવૃત્તિ બાદ નિયમિત આવક, મૃત્યુ બાદ પરિવારના સભ્યોને નાણાકીય સલામતી, બાહેંધરી મળે અને વ્યાપારની ખોટ નુકસાન અણધારી આપત્તિને ચિંતામાંથી મુક્તિ મળે છે, અથવા મુક્તિ મળતી હોય છે. તો આપણે વીમા અંગેની જે જરૂરિયાત હતી એ વિદ્યાર્થી મિત્રો વાત કરી. તમામ પ્રકારની જે માહિતી વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં મેં તમને આપી છે, તમામ પ્રકારની જે માહિતી આપવાનો જે પાઠ્યપુસ્તક અનુસાર જે મેં પ્રયત્ન કર્યો છે
અને તેમ તમને શૈલી આપવાની જે માહિતી કરી છે. તો આ વિડીયો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી રાખશું. આપણે આના પછીથી ઘણા બધા આ જ પાઠના મુદ્દા બાકી છે, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં સમજૂતી મેળવવાની છે. આ વિડીયો આપણે બે મુદ્દાની સમજૂતી મેળવી આવ્યા, એક પ્રસ્તાવનાની મેં તમને સમજૂતી આપી અને વિંબા અંગેની જરૂરિયાત એની મેં તમને આ વિડીયોની અંદર સમજૂતી આપી. એટલે બે મુદ્દાની આ વિડીયોની અંદર મેં તમને સમજૂતી આપી. પછી ઘણા બધા મુદ્દા આ પાઠના બાકી છે, આપણે આના પછીના વિડીયોમાં મેળવશું. આ વિડીયો અહીંયા સુધી રાખશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.